हेलो स्टूडेंट्स, हूँ छू डी एम पटेल अने तमे अत्यारे हाल में धोरण दसना विज्ञान विषयनो जे क्रेश कोर्स छे जेनी अंदर आपणे पांच मोस्ट आईएमपी प्रश्नपत्र जेनु सॉल्यूशन करवाना छे। ओके, कोर्स तमे बाय करी लीधो छे माटे तमे अहींया छो। आपणे आनो आगळ ऑलरेडी पहला प्रश्नपत्रनो सेक्शन एनो भाग छे ये तमे विडियो में पण जोई लीधो अने पीडीएफ में पण तमे जोई लीधो। मैं एटला माटे अंदर पीडीएफ आपी थी जेथी तमने खबर पड़शे के एक जे विडियो आवशे ए विडियो उपर थी जे हूँ शीखवाड़ू छू एना जवाब तमारे केवी रीते लखवाना छे जेथी तमने पूरा मार्क्स मळे एना माटे तमने पीडीएफ आपवामां आवी छे। तो बधा विद्यार्थीए पीडीएफनी अंदरथी तैयारी करवानी छे। ओके, तो अहींया आपणे जे 6 वीकनो क्रेश कोर्स बनावेलो छे एमां पहला वीकनी अंदर आजे तमने खबर छे सैटरडे छे तो आ वीकनी अंदर आपणे मात्र पहेलू प्रश्नपत्र कड़कड़ाट तैयार करवाना छे। ओके, तो एनो पहेलो जे सेक्शन ए पहेला प्रश्नपत्रोनो तो तमे ऑलरेडी शीखी गया छो। आजे आपणे शुरू करीए छीए प्रश्नपत्र एकनो ज सेक्शन बी। ओके, एक वीकनी अंदर आपणे एक प्रश्नपत्र क्लियर करवाना छीए, मतलब पांच वीकमां पांच प्रश्नपत्र फिनिश अने पछी आवशे लाइव सॉल्यूशन। ध्यान आपजो विद्यार्थी मित्रों, तमने प्रोमिस कर्यो छे तमारुं रिजल्ट आवशे त्यां सुधी हुं तमारी साथे रहीश। कंई पण क्वेरी लागे तो आपणो जो व्हाट्सअप ग्रुप छे एनी अंदर તમે જાઓ, કોઈ ક્વેરી છે તો એને લખો જેથી આપણે એને સોલ્વ કરી શકીએ। ઓકે, તમારા મનમાં પણ કોઈ પ્રશ્ન છે પહેલાં ટ્રાય કરો, નથી ખબર પડતી કંઈક લખો। ઓકે, તો તમને વધારે આઈડિયા આવશે। તો આજે આપણે શું કરીએ છીએ ક્રેશ કોર્સની અંદર પહેલું પ્રશ્નપત્રનું સેક્શન બી શરૂ કરીએ છીએ, બીજું એક લાસ્ટમાં। જો તમને કોર્સમાં મજા આવે છે તો તમારા મિત્રોને પણ શેર કરી દો, એ પણ આનો પૂરતો લાભ લઈ શકશે। અને આપણે ઓપ્શન રાખ્યા છે કે તમે આ વિડીયોઝને તમારા કોમ્પ્યુટરની અંદર લેપટોપની અંદર પણ ચલાવી શકો છો। ઓકે, ચાલો તો શરૂઆત કરી દઈએ છીએ અહીંયાથી। આપણે પહેલું જે પ્રશ્નપત્ર છે એનો સેક્શન બી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ। પ્રશ્નપત્ર એકની અંદર સેક્શન બીમાં જે અહીંયા ઉપર લખ્યું છે અને સમજો, નીચે આપેલા પ્રશ્નોના નંબર 17-26 મતલબ ટોટલ 10 પ્રશ્નો પૂછાશે, 2 માર્ક્સના હશે, 20 માર્ક્સમાં સેક્શન બી આવવાનો છે। આગળ વધતા પહેલાં તમને કહી દઉં, આ 20 માર્ક્સમાં 10 પ્રશ્નો પૂછાશે, એની અથવામાં 4 હશે, અથવામાં અગેઇન 4 હશે। તો તમારે અથવાના 4 છે તો તમને ખબર પડી કે 4 તો મતલબ આવડશે જ, એક નહીં તો એ કમ્પલસરી। અને આપણે અહીંયા જે સવાલનો ઉપયોગ કરીએ છીએ ને એ બધા સવાલ બોર્ડની મેથડ અનુસાર છે। હું અગેઇન બોલું છું, બોર્ડની મેથડ અનુસાર છે। જેમ કે બોર્ડની પરીક્ષામાં 17 નંબરનો સવાલ ચેપ્ટર નંબર 2નો હોય તો આપણા પ્રશ્નપત્રમાં પણ સેમ મેથડ હશે। ઓકે, સેમ બોર્ડ સ્ટાઇલથી, અને એના જવાબ કેવી રીતે લખવાના એ પણ તમને પીડીએફ સ્વરૂપે મળવાના છે। ઓકે, તો આપણે ટોટલ આની અંદર 10 પ્રશ્નપત્રો, સોરી અગેઇન 10 પ્રશ્નો શીખવાના છીએ। ચાલો શરૂઆત કરી દઈએ પહેલા જ પ્રશ્નથી। પહેલો પ્રશ્ન કયો છે, તટસ્થીકરણ પ્રક્રિયા કોને કહેવાય, અને તમારે એના 2 ઉદાહરણ લખવાના છે। અગેઇન, તટસ્થીકરણ પ્રક્રિયા કોને કહેવાય એના 2 ઉદાહરણ તમારે લખવાના છે। તો હું તમને અહીંયા શીખવાડું છું, પહેલાં એને પણ સમજો અને ત્યાર પછી આપણે એને કઈ રીતે પીડીએફમાં આપશું એ પણ તમને સમજાશે। તટસ્થીકરણ કોને કહેવાય, જ્યારે કોઈ એસિડ, મતલબ તમારે શું લેવાનું છે, એસિડ, એ બેઝ સાથે રાસાયણિક પ્રક્રિયા કરે, હવે બેઝ કોને કહેવાય જેની પાછળ OH હોય। અગેન હું બોલું એ સમજો, એસિડ જેમાં H હોય, બેઝ જેમાં OH હોય, તો એસિડ અને બેઝ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય તો સામે ક્ષાર અને પાણી ઉદ્ભવે। હવે ક્ષાર કઈ રીતે, અહીંયા જોજો, એને સાથે સીએલ, જ્યારે તમને કોઈ સમીકરણ નથી આવડતું ને ત્યારે તમે એક ઓપ્શન રાખી શકો। આ રીતે હું આઈડિયા આપું છું, એક હિન્ટ આપું છું, સમજો, સરવાળા પછીનો શબ્દ લેવાનો, સરવાળા પહેલાંનો લેવાનો, તમને ઓટોમેટિકલી સમીકરણમાં ખબર પડી જશે। ઓકે, તો અહીંયા જોશો તો તમને શું દેખાશે, એન સાથે સીએલ, તો એન એ સી એલ પ્લસ એચ ટુ ઓ, મતલબ શું થયો ખબર છે, એસિડ અને બેઝ
વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ ક્ષાર અને પાણી બને તો એને તટસ્થીકરણ પ્રક્રિયા કહે છે. ઓકે, આ મેં આપ્યું તમને એક્ઝામ્પલ. આવી રીતે તમે જાતે છે ને ધારો ને એટલા સમીકરણમાં લઈ શકો છો. જેમ કે H2SO4 તો મેં શું લઈ લીધું, એક એસિડ લઈ લીધું, એની સાથે હું જોડી દઉં NaOH. તો અહીંયા શું થશે કે સામે બનશે એને સાથે SO4, તો Na2SO4 પ્લસ H2O. આ તમને એક હિન્ટ આપી રહ્યો છું, પણ જો તમારે સમીકરણ બનાવતા નથી આવડતા, અમારે તો બસ માત્ર બે સમીકરણ બે માર્ક્સમાં હોય એટલું ગોખવું જ છે, તો એના માટે જે આપણે PDFમાં જવાબ આપ્યો છે એને સમજો એવા વિદ્યાર્થીઓ માટે. તો અહીંયા એનો જવાબ તમને આ રીતે આપેલો છે કે એસિડ અને બેઝ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ ક્ષાર અને પાણી બને છે અને તટસ્થીકરણ પ્રક્રિયા કહે છે. આ તમે લખો એટલે આનો તમને પ્રોપરલી મળવાનો છે એક માર્ક્સ. અગેન, એસિડ અને બેઝ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ ક્ષાર અને પાણી બને છે અને તટસ્થીકરણ પ્રક્રિયા કહે છે. આનો તમને મળશે એક માર્ક્સ. નીચે આવું લખો, એસિડ વત્તા બેઝ ગીવ્સ ક્ષાર વત્તા પાણી. તો આમાં એસિડ કયા લીધા, જો HCl યાદ રહેવા લઈ લીધા છે, અને બેઝમાં એને હોય છે કે હોય છે. હવે યાદ કરો મેં શું શીખવાડ્યું, સરવાળા પછીનું, સરવાળા પહેલાનું. એને સાથે સીએલ, એને સીએલ, કે સાથે સીએલ, કે સીએલ, અને પ્લસ શું આવે, H2O. H2O મતલબ શું થઈ જાય, પાણી. ઓકે, IMP સવાલ છે, સીધો તૈયાર કરજો, PDFમાં પણ આવવાનો છે. ચલો નેક્સ્ટ, એના પછીના ક્વેશ્ચન્સમાં આપણે પહોંચી જઈએ. તો એના પછીનો સવાલ શું છે, અરે ભુંજન અને કેલ્સિનેશન એટલે શું સમજાવો. અગેન, ભુંજન અને કેલ્સિનેશન એટલે શું સમજાવો. ચલો અહીંયા જોઈએ, ભુંજન પ્રક્રિયા કોને કહેવાય, એક્ઝામ્પલથી સમજાવું છું, પછી તો તમને ખબર છે, પછી તો PDFના આન્સર આવશે એમાં તો અમને મજા જ આવશે, પણ અત્યારે શીખો સમજો. ભુંજન કોને કહેવાય, જેમ કે કોઈ સલ્ફાઇડયુક્ત કાચી ધાતુ છે. સલ્ફાઇડ એટલે મેં શું લખ્યું, S. સલ્ફાઇડયુક્ત કાચી ધાતુ, કાચી ધાતુ મેં શું લખ્યું, ZN, ઝીંક. સલ્ફાઇડયુક્ત કાચી ધાતુને વધુ હવાની હાજરીમાં, કઈ હવાની હાજરી, ઓક્સિજન, વધુ હવાની હાજરીમાં ગરમ કરતા એ ધાતુના ઓક્સાઇડમાં ફેરવાય છે, અને આ પ્રક્રિયાને શું કહેવાય, ભુંજન. અગેન, સલ્ફાઇડયુક્ત કાચી ધાતુને વધુ હવાની હાજરીમાં ગરમ કરતા એ ધાતુના ઓક્સાઇડમાં ફેરવાય છે, એને શું કહેવાય, ભુંજન. ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, આ બધી હિન્ટ છે જે તમે શોર્ટમાં સમજી શકો છો. ઓકે, દરેક હિન્ટ તમને આની અંદર મળી જશે, એટલે તમારે ચિંતા કરવાની જરૂર નથી. તો અહીંયા જોઈએ, હવે આવું સમીકરણ હોય ત્યારે તમારે એને સંતુલિત પણ કરવું પડે. હવે એ કઈ રીતે કરાય સંતુલિત, એ શીખવાડું. અહીંયા જોઈએ, અહીંયા ઓ એકી સંખ્યામાં છે, અહીંયા બે અને એક ત્રણ, અહીંયા એકી સંખ્યામાં છે, અહીંયા તો બે છે, મતલબ બેકી સંખ્યામાં. તો આપણે શું કરવું પડશે ખબર છે, પહેલાંને બેકી સંખ્યામાં ફેરવવા પડશે. એટલે હું આગળ કેટલા મૂકી દઉં, બે. આ બેકી સંખ્યામાં ફેરવાઈ ગયા, પણ ZN કેટલા થયા, જો બે થયા. અહીંયા ZN એક જ છે, તો આગળ કેટલા મૂકી દો, બે. પકડી રાખો આ સૂત્રને, અહીંયા ZN ભલે બે થયા, S પણ બે છે, S આગળ કેટલા મૂકી દો, બે. અને ઓક્સિજન ગણો, બે દુ ચાર અને બે, અહીંયા ટોટલ થયા છ. આ બાજુ છ કરવા છે, તમારે આગળ કેટલા મૂકવા પડે, ત્રણ. ત્રણ દુ છ, અને આ બની ગયું સમીકરણ. હવે જોઈએ, જેમ ભુંજન બનાવું એવી જ રીતે કેલ્સિનેશન બને. જેમ આમાં સલ્ફાઇડયુક્ત કાચી ધાતુ લીધી, એ રીતે આમાં કાર્બોનેટયુક્ત કાચી ધાતુ લેવાની છે. એટલે આવું લખાશે, કાર્બોનેટયુક્ત કાચી ધાતુને મર્યાદિત હવાની હાજરીમાં ગરમ કરતા એ ધાતુના ઓક્સાઇડમાં ફેરવાય છે, અને આને શું કહેવાય, કેલ્સિનેશન. હવે પ્રશ્ન હું અગેન બોલું છું, લખાય કઈ રીતે, ચલો એ જોઈ લઈએ આનો આન્સર, એટલે તમને ખબર પડી જશે આનો આન્સર આ રીતે લખાશે. ભુંજન, સલ્ફાઇડયુક્ત કાચી ધાતુને, અગેન સલ્ફાઇડયુક્ત કાચી ધાતુને વધુ હવાની હાજરીમાં ગરમ કરતા એ ધાતુના ઓક્સાઇડમાં ફેરવાય છે, અને એને શું કહે છે, ભુંજન કહે છે. હવે સેમ કેલ્સિનેશન, કાર્બોનેટયુક્ત કાચી ધાતુને, એટલે મેં શું લીધું, ZnCO3. ઓકે, અને અહીંયા મર્યાદિત હવાની હાજરીમાં ગરમ કરો ઉષ્મા, તો સામે આપણને શું મળે, ધાતુનો ઓક્સાઇડ, અને એને શું કહેવાય, કેલ્સિનેશન. તો અહીંયા બીજો પ્રશ્ન પણ આપણે શીખી ગયા. ચલો નેક્સ્ટ, પહેલો તટસ્થીકરણ, બીજો ભુંજન અને કેલ્સિનેશન. ચલો નેક્સ્ટ, એનાથી આગળ વધીએ ત્રણ નંબરના સવાલ તરફ. તફાવત લખો મેન્ડેલિફનું આવર્ત કોષ્ટક અને આધુનિક આવર્ત કોષ્ટક.
આ પાંચમા પ્રશ્નપત્રનો જવાબ છે ને બોર્ડની પરીક્ષામાં પાંચમું ચેપ્ટર એની અથવામાં પણ પાંચમા ચેપ્ટરનો સવાલ આવવાનો છે. ઓકે, બંને આઈએમપી છે તો ફોકસ રાખજો. મેન્ડેલિફનું આવર્ત કોષ્ટક જૂના જમાનાનું છે, આધુનિક આવર્ત કોષ્ટક નવા જમાનાનું છે. જ્યારે મેન્ડેલિફે તત્વોને ગોઠવેલા ત્યારે આડી લાઈન કેટલી હતી તો 7 હતી, પણ ઊભી લાઈન કેટલી હતી તો 8 હતી. એટલે એને એવું બોલાય 7 આવર્ત 8 સમૂહ. જ્યારે જે નવું આવર્ત કોષ્ટક છે એમાં તમે જોયું હશે આડી લાઈન કેટલી છે, 7 જ છે, આવર્ત 7 જ છે, પણ ઊભા સ્તંભ કેટલા છે, 18 જ છે. પેલું જૂનું આવર્ત કોષ્ટક છે પરમાણ્વીય દળને આધારે ગોઠવ્યું હતું, જ્યારે નવું છે પરમાણ્વીય ક્રમાંકને આધારે ગોઠવ્યું છે. જૂના આવર્ત કોષ્ટકમાં કેટલીક ખામીઓ છે, ભૂલો છે, જેને નવા આવર્ત કોષ્ટકમાં કોઈ ભૂલો નથી, કોઈ ખામી નથી, કોઈ મર્યાદા નથી. મતલબ જવાબ કેમ લખાય, ચલો એ શીખીએ. આનો જે આન્સર છે તમને અહીંયા જોવા મળશે, મેન્ડેલિફનું આવર્ત કોષ્ટક, કે આ આવર્ત કોષ્ટક છે એમાં તત્વો છે સેના આધારે ગોઠવાયા છે. અહીંથી આપણે થોડો કલર ચેન્જ કરી નાખીએ જેથી બધાને થોડી મજા આવે. ઓકે, ધ્યાન આપજો. તો આમાં તત્વોને પરમાણ્વીય દળને આધારે ગોઠવ્યા છે. ઓકે, તો આમાં તત્વોને પરમાણ્વીય ક્રમાંકને આધારે ગોઠવેલા છે. ચલો નેક્સ્ટ, આ કોષ્ટકમાં તત્વોને 7 આવર્ત છે, 8 સમૂહ છે. જ્યારે આની અંદર જો 7 આવર્ત છે અને 18 સમૂહ છે. નેક્સ્ટ, આ આવર્ત કોષ્ટકમાં કેટલીક ખામીઓ છે. ખામીઓ મતલબ શું થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. જ્યારે આ આવર્ત કોષ્ટકમાં કોઈ ખામીઓ નથી. ધ્યાન આપજો, જો 2 માર્ક્સમાં સવાલ પૂછાય ને તો 2 મુદ્દા ઇનફ છે, કાફી છે, કેમ કે એના 2 માર્ક્સ પૂરા મળે છે. ઓકે, તો આ છે મેન્ડેલિફનું આવર્ત કોષ્ટક, આધુનિક આવર્ત કોષ્ટક, 3-3 મુદ્દા કાફી છે, આટલું જ કરવાનું છે. ચલો નેક્સ્ટ, એનાથી થોડા આગળ વધીએ આપણે નેક્સ્ટ ક્વેશ્ચન તરફ, જેની અથવામાં પૂછાય છે. હું અગેઇન બોલું છું, પાંચમું ચેપ્ટર ને અથવામાં પાંચમા ચેપ્ટરનો સવાલ હોય તો એ ક્વેશ્ચન કહો છે. આવર્તનીય ગુણધર્મો એટલે શું, ઉદાહરણ આપો. આ આપણું ચેપ્ટર નંબર 5 છે ને એમાં બેક સાઇડનો ટોપિક છે. તમને ના ખબર હોય તો જાણકારી આપી દઉં, દુનિયાનું કોઈ પણ તત્વ હોય ને એ તત્વની જે ઇલેક્ટ્રોન રચના હોય ને એના આધારે એની કુંડળી નીકળી જાય. આપણે કેમ કહીએ, આપણી કુંડળી છે, નામ જોઈએ ને જન્મ તારીખ જોઈએ ને ત્યારે સેવામાં એવું છે. માની લો કોઈ તત્વની ઇલેક્ટ્રોન રચના 2-8-2 છે, મતલબ આપણને ખબર પડી ગઈ બાહ્ય કક્ષામાં 2 છે. જો બાહ્ય કક્ષામાં 2 છે તો એ ધાતુ કહેવાય. તો ધાતુ છે તો એને ટીપી શકાય, ખેંચી શકાય, તાર બનાવી શકાય, આપણે જેના ગુણધર્મો બોલીએ છીએ. બાહ્ય કક્ષામાં 2 છે મતલબ આવર્ત કોષ્ટકમાં આડી અરોળમાં 2-8-2 ત્રીજી આવર્તમાં હશે, ઉભાસ્તમ બીજામાં હશે. આ બધું શું છે, શું એ જ શીખવાડું છું. તત્વોના ગુણધર્મો જે હંમેશા ઇલેક્ટ્રોન રચના ઉપર આધાર રાખે છે, ફરીથી તત્વોના ગુણધર્મો જે ઇલેક્ટ્રોન રચના ઉપર આધાર રાખે છે અને એવા ગુણધર્મોને આવર્તનીય ગુણધર્મો કહે છે. ને આપણને ચેપ્ટર નંબર 5માં એવા 3 ગુણધર્મો ભણવામાં ડિટેલમાં આપ્યા છે, અને એક ચોથું છે જે ભણવામાં નથી આપ્યું, ખાલી નામ આપ્યું છે. એ કયા છે, પહેલું છે સંયોજકતા. અગેન પહેલું શું છે, સંયોજકતા. બીજું શું છે, પરમાણ્વીય ત્રિજ્યા. અગેન પરમાણ્વીય ત્રિજ્યા. ત્રીજા નંબરમાં ધાતુવીય ગુણધર્મ. તમને ખબર હોય તો ચેપ્ટરમાં પાછળ ધાતુવીય ગુણધર્મ, અધાતુવીય ગુણધર્મ, અર્ધ ધાતુના ગુણધર્મ આવું આપ્યું છે, આનો ટોપિક છે. અને ચોથું છે વિદ્યુત ઋણતા. ચલો એક વખત બોલી નાખીએ મારી સાથે ફરીથી, તત્વોના ગુણધર્મો જે ઇલેક્ટ્રોન રચના ઉપર આધાર રાખતા હોય એવા ગુણધર્મોને આવર્તનીય ગુણધર્મો કહે છે. અને કેટલા છે તો 4 છે, સંયોજકતા, પરમાણ્વીય ત્રિજ્યા, ધાતુવીય ગુણધર્મ અને વિદ્યુત ઋણતા. 4 સવાલ પૂરા થાય, ટોટલ કેટલા શીખવાના છે, 10 સવાલ. ફાસ્ટ નહીં. વિદ્યાર્થી મિત્રો, તમારી જાણકારી માટે કહી દઉં છું, તમે 10માં છો, એકવાર અમને ખબર છે, અરે રિવાઇન્ડ કરાવું છું, શબ્દ સાંભળો, તમે 10માં છો. હવે કેવું છે, અત્યારે તમારી પાસે બેસ્ટ ચાન્સ છે, બેસ્ટ સમય છે જે તૈયારી કરવા માટેનો છે. કદાચ તમે ક્લાસની અંદર શીખેલા છો, સ્કૂલની અંદર શીખેલા છો. એક્ઝામ્પલ આપું, માની લો કે તમે 10 નંબરનું ચેપ્ટર છે એ જ્યારે સ્કૂલ ઓપન થઈ ત્યારે શીખ્યા, જ્યારે તમારું ક્લાસીસમાં નવા 10માં આવ્યા ત્યારે તમે શીખ્યા, કે અમે કિરણાકૃતિ દોરતા શીખ્યા, વસ્તુને ક્યાં મૂકો તો પ્રતિબિંબ ક્યાં મળે એ બધું અમે બહુ બધું પરફેક્ટ શીખી ગયા છીએ. પણ એ તમે ત્યારે ગમે એટલું શીખ્યા હોય, પણ અત્યારે કેટલું આવડે છે ને એનું સૌથી વધારે મહત્વ છે. ભલે આપણે કોઈને કહી ન શકીએ, વાત આખી અલગ છે. હવે કોઈ આપણને પૂછે તને કેટલું આવડે છે તો આપણે કહી ન શકીએ ને, કેમ
આપણને જ નથી ખબર ને, કેમ કે આપણે અંદર પોતાને તો ના પૂછી શકીએ ને. તમે પોતાને પૂછો કે મને કેટલું આવડે છે તો તમને ખબર છે, આ તો કન્ફ્યુઝન છે. કેમ તમને બી નહીં ખબર, અને તમને ડર બી છે કે મને આવડતું નથી. ઇન શોર્ટ તમે કોઈને કહી નહીં શકો, સમજો છો ને હું શું કહું છું. એના માટે તમારા પાસે બેસ્ટ ઓપ્શન છે, માત્ર તૈયારી કરો. અત્યારે બીજી બધી વસ્તુ છોડો, માત્ર આપણે જેટલા પ્રશ્નપત્ર કરાવીએ ને એટલાનું સોલ્યુશન કરો. ઓકે, ધીસ ઇઝ ધ બેસ્ટ ઓપ્શન, ઓનલી બેસ્ટ નહીં, વન ઓફ ધી બેસ્ટ ઓપ્શન છે. ઓકે, તો આપણે બી તમારી સાથે જોડાયેલા છીએ. જ્યારે બી તકલીફ પડે છે ક્વેરી સોલ્વ કરીશું. વોટ્સઅપ ગ્રુપની અંદર ક્વેરી નાખો, આપણે મેક્સિમમ ક્વેરી સોલ્વ કરવા ટ્રાય કરીશું. ઓકે, તો હવે આગળ વધીએ છીએ એના પછીના પ્રશ્ન તરફ. નેક્સ્ટ હવેનો પ્રશ્ન શું છે, તફાવત લખો. છઠ્ઠા ચેપ્ટરનો સવાલ છે, જારક શ્વસન અજારક શ્વસન. હજી એક વખત તમને યાદ કરાવી દઉં છું વિદ્યાર્થી મિત્રો, આ 20 નંબરનો સવાલ છે. આપણે અહીંયા છઠ્ઠા ચેપ્ટરનો પૂછ્યો, મતલબ બોર્ડની પરીક્ષામાં પણ, અગેન બોર્ડની પરીક્ષામાં પણ તમને આ જ પેટર્નનું પ્રશ્નપત્ર જોવા મળવાનું છે. ઓકે, મતલબ ફૂલ ફોકસ છે, ચિંતા કરવાની જરૂર નથી. તો અહીંયા શીખે તફાવત લખો, જારક શ્વસન અજારક શ્વસન છઠ્ઠા ચેપ્ટરનો છે. જારક શ્વસન કોને કહેવાય, જે ઓક્સિજનની હાજરીમાં થાય. અજારક કોને કહેવાય, ઓક્સિજનની ગેરહાજરીમાં થાય. તે ક્યાં થાય, કોષરસમાં થાય, કણાભ સૂત્રમાં થાય, ક્યાં થાય, માત્ર કોષરસમાં થાય. લખાય કેવી રીતે, ચાલો એ શીખીએ, અહીંયા સમજીએ. જારક શ્વસન કોને કહેવાય, જવાબ, જારક શ્વસન જે ઓક્સિજનની હાજરીમાં થાય. ફરીથી, જારક શ્વસન ઓક્સિજનની હાજરીમાં થાય. તો અજારક શ્વસન ઓક્સિજનની ગેરહાજરીમાં થાય. ફરીથી, જારક શ્વસન ઓક્સિજનની હાજરીમાં થાય. તો અજારક શ્વસન ઓક્સિજનની ગેરહાજરીમાં થાય. નેક્સ્ટ, જારક શ્વસન કોષરસ અને કણાભ સૂત્રમાં થાય, બે જગ્યાએ. જ્યારે અજારક શ્વસન છે ને એ માત્ર ને માત્ર કોષરસમાં જ થાય, કણાભ સૂત્રમાં ના થાય. નેક્સ્ટ, જારક શ્વસન છે ને ક્રિયામાં ગ્લુકોઝનું સંપૂર્ણ દહન થાય, એટલે વધુ ઉર્જા મુક્ત થાય, એનર્જી વધારે મળે, એનર્જી વધારે મળે, વધુ ઉર્જા મુક્ત થાય. શેમાં, જારક શ્વસનમાં. પણ જે અજારક શ્વસન છે ને એમાં ગ્લુકોઝનું અપૂર્ણ દહન થાય, એટલે ઓછી ઉર્જા મુક્ત થાય. તફાવતમાં તમારે બે બે મુદ્દા જે તૈયાર કરવાના છે. અગેઈન એકવાર બોલીએ, જારક શ્વસન ઓક્સિજનની હાજરીમાં થાય, અજારક શ્વસન ઓક્સિજનની ગેરહાજરીમાં થાય. જારક શ્વસન કોષરસ કણાભ સૂત્રમાં થાય, અજારક શ્વસન માત્ર ને માત્ર કોષરસમાં થાય. જારક શ્વસનમાં ગ્લુકોઝનું સંપૂર્ણ દહન થાય તો વધુ ઉર્જા મુક્ત થાય. પહેલામાં શું થાય, ઓછી ઉર્જા મુક્ત થાય. ઓકે, હજી આ પ્રશ્ન જે આપણે શીખી રહ્યા છીએ આના આ જ ચેપ્ટરનો પ્રશ્ન તમને એની અથવામાં પણ જોવા મળશે. એ કયો પ્રશ્ન છે, ધ્યાન આપજો. આપણી જે ટેક્સ્ટ બુક છે ને, ચોપડી છે ને, એ કેસરી પૂઠું, બસ એણે જ પથારી ગુમાવી છે. એણે નથી ગુમાવી, સમજો, બહુ ઇઝી છે. પણ આપણે શું છે, પહેલેથી આ વસ્તુ પકડીને બેસી ગયા છે. કેમ, બધાએ કહી દીધું છે ને વિજ્ઞાન ટફ છે, ટફ છે. તો આપણને ટફ જ લાગવાનું છે, એટલું બધું ટફ નથી, સહેલું છે, બટ સમજવાની જરૂર છે. તો ધ્યાન આપો, આપણા શરીરમાં હિમોગ્લોબિનની ઉણપના પરિણામે શું થઈ શકે છે, સ્વાધ્યાયનો પ્રશ્ન છે. જો આપણી બોડીમાં હિમોગ્લોબિનની ઉણપ પડે તો એનિમિયા, પાંડુરોગ થઈ શકે છે. અને પાંડુરોગના પણ કેટલાક લક્ષણો છે જે તમને અહીંયા દેખાશે. જવાબ અહીંયા છે, આપણા રુધિરમાં, રક્તગણમાં હિમોગ્લોબિન રહેલું છે, અને હિમોગ્લોબિનની ઉણપથી એનિમિયા શું થાય છે, પાંડુરોગ થાય છે. નીચે પાંડુરોગના લક્ષણ કયા છે, પહેલું, શરીરના કોષોને પૂરતો ઓક્સિજન મળતો નથી. બોડીને જ્યારે ઓક્સિજન ના મળે ને, હું અગેઈન બોલું છું, બોડીને જ્યારે ઓક્સિજન ના મળે ને ત્યારે એની અંદર અશક્તિ આવવી, થાક લાગવો, કંટાળો આવવો, આ બધા જ લક્ષણ જોવા મળે છે. પણ ક્યારે, જ્યારે બોડીમાં હિમોગ્લોબિનની ઉણપ હોય. ઓકે, ચલો નેક્સ્ટ, એનાથી આગળ વધીએ છીએ 21 નંબરના ક્વેશ્ચન્સ તરફ. યુવાના રંભ સમયે છોકરીઓમાં કયા જાતીય પરિવર્તનો જોવા મળે છે, અથવા જાતીય લક્ષણો પણ કહેવાય જેમાં પરિવર્તન જોવા મળે છે. ઓકે, તો છોકરીઓમાં કયા જાતીય લક્ષણો જોવા મળે છે, યુવાના રંભ એટલે ખબર છે ને, જ્યારે છોકરીઓ 10-12 વર્ષની ઉંમરે પહોંચે, એટલે તરુણાવસ્થા, યુવાના રંભ, મુગ્ધાવસ્થા, આ બધાનો મિનિંગ સેમ થાય. ઓકે, ચલો ચેક કરી લઈએ તમારું નોલેજ પણ. છોકરામાં તરુણાવસ્થાનો સમયગાળો શું હોય છે, તમને ખબર પડે તો નીચે તમને જે ચેટિંગ બોક્સ આપ્યું છે ને એની અંદર લખજો, જેથી આપણને ખબર પડે. ઓકે,
જો અત્યારે તો હું કહી દઉં છું, ખબર હોય તો લખજો. છોકરામાં જોવા મળતા જે ગૌણ લક્ષણો છે તરુણાવસ્થાનો સમયગાળો, એ છે 13-14 વર્ષ. જ્યારે છોકરીઓમાં તરુણાવસ્થાનો સમયગાળો છે 10-12 વર્ષની ઉંમર. અને એનામાં કયા લક્ષણ જોવા મળે આ રહ્યા, એની અંદર પહેલું અવાજે તીણો થવો. આપણે જોઈએ ને છોકરીઓ વાત કરતા, શું છે અવાજે તીણો થઈ રહ્યો છે, મતલબ એ ક્યારે થાય, યુવાન આરંભ સમયે થાય. નેક્સ્ટ, માસિક સ્ત્રાવ થવાની શરૂઆત પણ છોકરીઓમાં એ ઉંમરે જ થાય છે. માસિક સ્ત્રાવ રજોદર્શન જ્યારે પહેલી વખત થાય ત્યારે, રજૂ નિવૃત્તિ જ્યારે બંધ થઈ જાય ત્યારે. ભાઈ આ બધું શું છે, આ બધું ઉદાહરણ છે. જે હોશિયાર છે અને ભણી રહ્યા છે એમને ખબર છે, નથી હોશિયાર અને જેને પાસ થવું છે માત્ર સારા માર્ક્સ લાવવા છે એ લોકો એટલું બધું મગજ નથી દોડાવવાનું. આટલું યાદ રાખો, અવાજ કેવો થાય છે, તીણો થાય છે. માસિક સ્ત્રાવ થવાની શરૂઆત થાય છે. અંડપિંડમાંથી અંડકોષો મુક્ત થવાની પણ શરૂઆત થાય છે. અને સ્તન ગ્રંથિનો વિકાસ થાય છે અને એનું કદ વધે છે. આ બધા ગુણધર્મો છોકરીઓમાં જોવા મળે છે. તો છોકરામાં કેવા હશે વિચારો, યાદ કરો. કદાચ ઇનશોર્ટ ઊંધું આવી ગયું તો અહીંયા પકડી રાખો. છોકરામાં અવાજ કેવો બનશે, ઘેરો જાડો. ખબર છે ને, ઉંમર વધશે પછી ધીમે ધીમે અવાજ જાડો થતો જશે, સીધા બધા બેસી જશે, બે ચલ ચલ. આ અસર તમને જોવા મળશે છોકરામાં. આમાં અવાજ તીણો થાય તો છોકરામાં શું થાય, અવાજ જાડો થાય. હવે છોકરામાં માસિક સ્ત્રાવ તો આવશે નહીં, મતલબ એની અંદર બીજા કયા લક્ષણો જોવા મળશે, જેમ કે દાઢી અને મૂછનું નિયમન થવું, યાદ છે ને. એ બધા લક્ષણ કોનામાં જોવા મળશે, છોકરામાં, જેમાં અંડપિંડમાંથી અંડકોષો મુક્ત થાય. પહેલાંમાં શુક્રપિંડમાંથી શુક્રકોષો મુક્ત થાય. સમજો, દરેક વસ્તુને થોડું ડીપલી સમજો. ઓકે, આવડી એવું છે. ચલો એના પછી થોડા આગળ વધીએ 22 નંબરના ક્વેશ્ચન્સ તરફ. એક જ અરીસાનું સૂત્ર લખો અને એનું ગાણિતિક સ્વરૂપ લખો. હવે સમજો, અરીસાનું સૂત્ર છે, આપણે સિમ્પલ લખી દઈએ, વસ્તુ અંતર યુ, પ્રતિબિંબ અંતર વી અને કેન્દ્ર લંબાઈ એફ વચ્ચે સંબંધ દર્શાવતું સમીકરણ, એને આપણે શું કહીએ, અરીસાનું સૂત્ર. યાદ રાખવા માટે હું અહીંયા થોડું લખું છું જેથી બધા લોકોને ઇઝીલી યાદ રહી જાય, એના માટે છે. ઓકે, બધા માટે નથી, તો સમજતા જજો ખાલી. હવે અહીંયા આપણે એવું લખીએ, આ છે એક અરીસો. કયો છે, મેં રંગ લગાવ્યો છે બહારના ભાગમાં, રંગ લગાવ્યા દે રે. એ નથી ભાઈ, અરીસાને એક ભાગમાં પોલીસ કરવી પડે એની વાત છે. અહીંયા આપણે કાલ્પનિક રેખા બનાવી છે અને અહીંયા મૂકી છે વસ્તુ. ઓકે, શું મૂકી છે, કોઈ વસ્તુ. અને વસ્તુને હું નામ આપું છું અમૃતભાઈ બટુકમાં રાજ, મતલબ વસ્તુ છે એ બી. ઓકે, એ ના ના, અમે અમારું નામ રાખીએ, ચાલે. વસ્તુને નામ આપ્યું આપણે એ બી. આ વસ્તુ જ્યાં સુધી પડી છે ને એટલે અંતરને શું કહેવાય, ખબર છે, વસ્તુ અંતર યુ. શું કહેવાય, વસ્તુ અંતર યુ. હવે માની લો કે એનો પ્રતિબિંબ મળે છે નીચેના ભાગમાં, તો આટલા અંતરને શું કહેવાય, પ્રતિબિંબ અંતર વી. અગેન શું કહેવાય, પ્રતિબિંબ અંતર વી. અને પીથી શરૂ કરી એફ સુધીનું અંતર એને શું કહેવાય, કેન્દ્ર લંબાઈ. તો એને કહેવાય કેન્દ્ર લંબાઈ એફ. તો આમ બોલે, વસ્તુ અંતર યુ, પ્રતિબિંબ અંતર વી અને કેન્દ્ર લંબાઈ એફ વચ્ચે સંબંધ દર્શાવતું સમીકરણ એને અરીસાનું સૂત્ર કહે છે. લખાય કેવી રીતે, અમારું ફોકસ ત્યાં છે. ઓકે, તમારા ફોકસને માન આપવામાં આવશે, ધ્યાન આપજો. આને આ રીતે લખાય કે વસ્તુ અંતર યુ, પ્રતિબિંબ અંતર વી અને કેન્દ્ર લંબાઈ એફ વચ્ચે સંબંધ દર્શાવતા સમીકરણને અરીસાનું સૂત્ર કહે છે. પણ ધ્યાન રાખજો, યુ આ રીતનો રાખવાનો છે આપણે, સિંગલ. ઓકે, સેકન્ડ એબીસીડીનો. તો આ શું છે, યુ વસ્તુ અંતર, વી શું છે પ્રતિબિંબ અંતર, એફ શું છે કેન્દ્ર લંબાઈ. તો આપણે એના આધારે આપણે જે દાખલા ગણવાના આવશે ને 10મા ચેપ્ટરમાં, ત્યારે આ સૂત્રની બહુ જરૂર પડે છે. સૂત્ર શું છે, 1/V પ્લસ 1/U ઇઝ ઇક્વલ ટુ 1/F. ઓકે, આ છે અરીસાન સૂત્ર, ચેપ્ટર નંબર 10નો ક્વેશ્ચન્સ છે. ચલો એનાથી હું થોડો આગળ વધુ, એના પછીનો સવાલ છે 23 નંબરનો. અમને બહુ હાર્ડ લાગતા ચેપ્ટરમાંનું એક ચેપ્ટર, યસ યસ યસ, કેમ આવવાનું જ છે. તમે એનાથી કંઈ ભાગી તો નહીં શકો ને. તમે એક વસ્તુ સમજો, તમે એમ કહો છો કે મને બોર્ડની પરીક્ષામાં બહુ અઘરું લાગે છે, તો હું તમને એવું કહેવા માગું છું, તો એને ફેસ તો કરવી પડશે ને, કે તમારા માટે તો કેન્સલ તો નહીં થાય. કે ભાઈ રવિભાઈ છે, કોર્સ જોઈ રહ્યા છે ને, એને ચેપ્ટર બહુ હાર્ડ લાગે છે, કે ભાઈ એના માટે ચેપ્ટર ઉડાડે. ભાઈ તમે એક પરીક્ષા નથી આપતા, 10મામાંથી લાખો લોકો પરીક્ષા આપે છે. ઓકે, તો એ કેન્સલ નહીં થાય, એને ફેસ કરવાની ટ્રાય કરો. આઈએમપી સવાલ જવાબ કરી નાખો, કામમાં આવી જશે.
ઓકે. અને બીજું વિદ્યાર્થી મિત્રો, તમને આ રીતે ભણવાની મજા આવે છે ને એ પણ મને કહેતા રહેજો, તો આપણને વધારે મજા આવશે. કેમ? કારણ કે બેસ્ટ ઓડિયન્સ હોય ને ત્યાં બેસ્ટ ટીચર હોય, ઓડિયન્સ ના હોય ને ત્યાં ક્યારેય બેસ્ટ ટીચર ના હોય. મતલબ એવી ટ્રાય કરીશું આપણે કે આજે જ હજી આપણો કોર્સ છે, તમને ખબર છે આજે એપ્લાય કર્યો છે અને આજે તો ઢગલા બંધ લોકોએ બાય કરી લીધો છે. મતલબ આપણે હવે પૂરતી મહેનત કરવાના છીએ, પૂરતા તમારી સાથે છીએ. આપણે વોટ્સઅપમાં જુદા જુદા ગ્રુપ બનાવી દીધા છે, જુદા જુદા વિદ્યાર્થી મિત્રોને જુદો જુદો લાભ પણ મળવાનો છે. ઓકે, તૈયારીમાં જોડાયેલા રહેજો. 23 નંબરનો ક્વેશ્ચન છે, વિદ્યુત સ્થિતિમાનના તફાવતની વ્યાખ્યા લખો, એનું સૂત્ર લખો, એનો SI એકમ લખો અને એની પણ વ્યાખ્યા લખો. બહુ લાંબો સવાલ છે, બની શકે, પણ આ ચેપ્ટરમાંથી અથવામાં પણ છે. હાશ શાંતિથી, અથવામાં છે, બેમાંથી તમારે કોઈ બી એક લખવાનો છે, બે નથી લખવાના. ઓકે, તો આનો જવાબ લખાય કેવી રીતે? પહેલાં હું આનો જવાબ બોલવાની ટ્રાય કરું, એ સમજો. એકમ ધન વિદ્યુત ભારને, મતલબ પોઝિટિવ વાયરને, કોઈ એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવા માટે કરવું પડતું કાર્ય, એને શું કહેવાય? વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. અગેન, એકમ ધન વિદ્યુત ભારને, મતલબ પોઝિટિવ વાયરને, એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવા માટે કરવું પડતું કાર્ય, હું એને થોડું સમજાવું છું જેથી તમને લોકોને ક્વેરી સોલ્વ થાય. માની લો કે આનું જ્યારે આપણે સૂત્ર લખીએ ને ત્યારે આવું લખીએ છીએ, વી બરાબર ડબલ્યુ અપોન ક્યુ, જેમાં ડબલ્યુનો મતલબ શું થાય છે? કાર્ય, વર્ક. અને વિદ્યુત ભાર છે એને આપણે શેના વડે દર્શાવીએ છીએ? ક્યુ વડે. હવે આ વીનો મતલબ શું થાય છે? વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. ઓકે, હવે એકમ ધન વિદ્યુત ભાર છે, મતલબ પોઝિટિવ વાયર છે. આ એક બિંદુ છે, આ બીજું બિંદુ છે, તો એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવા માટે કરવું પડતું કાર્ય, એને શું કહેવાય? વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. જો હું તમને એમ કહું એક વોલ્ટ બરાબર કેટલા થાય, તો આમ લખાય, કાર્યનો SI એકમ એક જૂલ છે, વિદ્યુત ભારનો SI એકમ એક કુલમ છે. તો એક વોલ્ટ બરાબર એક જૂલ છેદમાં એક કુલમ. ઓકે, ચલો લખાય કેવી રીતે? હજી તો આપણે એક વોલ્ટની વ્યાખ્યા પણ લખવાના છીએ. ઓકે, પણ અત્યારે જોજો આને કઈ રીતે લખાય એ સમજો. એકમ ધન વિદ્યુત ભારને એક બિંદુથી, એક ચૂટકી સિંધુ એ નથી, ધ્યાન આપજો, એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવા માટે કરવા પડતા કાર્યને એ બિંદુ પાસે વિદ્યુત સ્થિતિમાનનો શું કહેવાય? તફાવત કહેવાય. અને નીચે બે બિંદુ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત નીચેના સૂત્ર દ્વારા જાણી શકાય. નીચેનું સૂત્ર, નીચે જોવાનું નથી, નીચે અહીંયા આપ્યું છે. કયું છે? આ વી બરાબર ડબલ્યુ અપોન ક્યુ. તો અહીંયા આપ્યું છે, આ વિદ્યુત સ્થિતિમાનના તફાવતનો SI એકમ આપણે શું લખીશું? આર જૂલ પ્રતિ કુલમ, અથવા એને બીજું એલેક્ઝાન્ડ્રો વોલ્ટા. યસ, આ કોણ છે? વૈજ્ઞાનિક છે. વોલ્ટ, SI એકમ વોલ્ટાની યાદમાં છે. તમને ના ખબર હોય તો મજા આવે એવો ટોપિક છે. આ ચેપ્ટરમાં વિદ્યુત પ્રવાહ છે ને એનો SI એકમ એમ્પિયર છે. શું છે? એમ્પિયર. અને એમ્પિયર એન્દ્રે મેરી એમ્પિયરના માનમાં આપવામાં આવેલો છે. આ કોણ છે? વૈજ્ઞાનિક છે. એમ એલેક્ઝાન્ડર વોલ્ટાની યાદમાં વોલ્ટ એકમ અપાયો છે. એમ જ્યોર્જ સિમોન ઓહમ એની યાદમાં ઓહમ એકમ અપાયો છે. જો તમે પણ આવું કંઈક કામ કરો તો તમારી યાદમાં બી કંઈક આવે તો અમને પણ ખુશી થશે. પણ ના, આપણે તો શું નામ આવશે? કે લાલિયો પપુડું પપુડું, આ જ નામ આવશે ભાઈ, બીજું તો કંઈ આવતું નહીં. તો સમજો, ફોકસ કરજો દરેક વસ્તુ દર. ઓકે, તો આનો જવાબ પણ આપણે લખવાનો છે. એક વોલ્ટ બરાબર કેટલા થાય, એટલે કે વિદ્યુત સ્થિતિમાનના તફાવતનો SI એકમ, જેની વ્યાખ્યા તમને અહીંયા જોવા મળશે. એક વોલ્ટ મતલબ શું થાય? એક જૂલ છેદમાં એક કુલમ. તો એને આમ લખાય, વિદ્યુત પ્રવાહ ધારિત વાહકમાં જો એક કુલંબ, અગેન જો એક કુલંબ, આર આર એક કુલંબ વિદ્યુત ભારને એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવા માટે કરવું પડતું કાર્ય એક જૂલ હોય, તો બે બિંદુ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એક વોલ્ટ છે તેમ કહેવાય. અગેન, વિદ્યુત પ્રવાહ ધારિત વાહકમાં એક કુલંબ વિદ્યુત ભારને એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવા માટે કરવું પડતું કાર્ય એક જૂલ હોય, તો બે બિંદુ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એક વોલ્ટ છે તેમ કહેવાય. તો આપણે કોની વ્યાખ્યા લખી? એક વોલ્ટની વ્યાખ્યા લખી. ઓકે, PDF મળવાની છે, ઇઝીલી તૈયાર કરી શકશો. ઓકે, એનાથી આગળ વધીએ આપણા નેક્સ્ટ ક્વેશ્ચન્સ, જેની અથવામાં છે. મેં કીધું હતું ને, અથવામાં છે, બેનિફિટ છે, ચિંતા કરવાની જરૂર નથી. તો અથવાનો ક્વેશ્ચન્સ કયો? IM. તો એક વિદ્યુત બલ્બને
220 વોલ્ટના જનરેટર સાથે જોડેલ છે. વિદ્યુત પ્રવાહ છે 0.50 એમ્પીયર. તો બલ્બનો પાવર કેટલો વધશે? હવે તમે સમજો આની અંદર શું આપ્યું છે, તો તમને દાખલો ગણવામાં કંઈક ખબર પડશે. જો તમને થોડા એકમ આવડતા હશે તો તમને વધારે ખબર પડશે. જેમ કે આ રીતે પહેલાં એ જુઓ કેટલા વોલ્ટનું જનરેટર છે, 220 વોલ્ટ. આ વોલ્ટ મતલબ વી આપી દીધો છે, કેટલો? 220 વોલ્ટ. ઓકે, હવે એનાથી આગળ વધો, વિદ્યુત પ્રવાહ આઈ પણ આપી દીધો છે, કેટલો છે? 0.50 એમ્પીયર. તો મતલબ વી આપ્યો છે, આઈ આપ્યો છે, અને શોધવાનું શું છે? પાવર છે. પાવરનું સૂત્ર આપણે પી બરાબર શોધવો છે. તો શું મુકાય? આપ્યું છે શું એ ચેક કરો. એક વી આપ્યો છે, એક આઈ આપ્યો છે. તો પાવરનું સિમ્પલ સૂત્ર મેં મૂક્યું પી બરાબર વી આઈ. પીના એકચ્યુઅલમાં ચાર સૂત્ર છે, પણ કઈ વસ્તુ આપી છે ને એના આધારે આપણે સૂત્ર વાપરવું પડે. ઓકે, તો અહીંયા વી અને આઈ આપ્યું છે, તો આપણે બેનો મલ્ટીપ્લિકેશન કરીશું. વી કેટલા જ્યારે 220 વોલ્ટ છે, અને આઈ કેટલા છે? 0.50 છે. તમે 0.50 બી લખી શકો, ને એવું નથી લખવું તો તમે સિમ્પલ આમ બી લખી શકો. 0.50 મતલબ 1/2 અથવા 50/100, તો એ જવાબ આવશે ને. તો જો હું આને અહીંથી ઉડાડું, અડધા કરું, તો મને જવાબ કેટલો મળશે? 110. અને પાવરનો એસઆ એકમ શું છે? વોટ છે. પણ તમે એને બીજું બી લખી શકો, જુલ પ્રતિ કુલમ આધારિત. ઓકે, તો અહીંયા આનો જવાબ 110 છે. ચલો આપણે આને હટાવી પીડીએફની અંદર જોઈએ, ખબર પડશે કે વી બરાબર કેટલા લીધા? 220 વોલ્ટ. આઈ કેટલા લીધા? 0.50 એમ્પિયર. પી શોધવાના છે, સૂત્ર શું મૂક્યું? પી બરાબર વી આઈ. પાવર કેટલો છે? 220 વોલ્ટ. અને આઈ કેટલો છે? 0.50 એમ્પિયર. તો મને જવાબ મળશે 110. પાછળ તમે એસઆઈ એકમ વોટ બી લખી શકો, અને જૂલ પ્રતિ સેકન્ડ પણ લખી શકો. ઓકે, તો અહીંયા આ દાખલો એની અથવામાં છે. આ વર્ષે ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, 12મા ચેપ્ટરનો જે દાખલો છે ને, આવવાની પૂરતી સંભાવના છે. તો ફોકસ રાખજો, કેમ કે બે ચેપ્ટરમાં દાખલા છે, 10મા ચેપ્ટરમાં છે, 12મા ચેપ્ટરમાં છે. તો ફોકસ રાખજો. હવે અહીંયા એના પછીના ક્વેશ્ચન્સમાં જો આપણે પહોંચી જઈએ, તો ક્વેશ્ચન્સ નંબર 24 છે કે ઘરેલુ વિદ્યુત પરિપથમાં ઓવરલોડિંગને નિવારવા કઈ સાવધાની રાખવી જોઈએ? પહેલાં એ સમજો, ઓવરલોડિંગ શું છે? ઓવરલોડિંગ મતલબ જ્યારે આપણા ઘરની અંદર આપણે ફ્રીજ, એસી, વોશિંગ મશીન બધું જ એક સાથે ચાલુ કરી દઈએ, તો વિદ્યુત પ્રવાહ જરૂર કરતાં વધારે વહેવા લાગે, તાર ગરમ થવાની શરૂઆત થાય, મેઇન સ્વિચ પડી જાય, આ બધું શું કહેવાય? ઓવરલોડિંગ કહેવાય. હવે ઓવરલોડિંગને કંટ્રોલ કરવા શું કરવું જોઈએ? અહીંયા આપણે જુદા જુદા મુદ્દા આપ્યા છે. તમારે લખવાના કેટલા હોય, તો તમારી જાણકારી માટે કહી દો, 2 માર્ક્સમાં 4 મુદ્દા લખવાના હોય. ઓકે, સમજો. અહીંયા તમે શું કરી શકો? પહેલું, 5 એમ્પિયર 15 એમ્પિયરના પ્રવાહ માટે સ્વતંત્ર પરિપથનો ઉપયોગ કરવો જોઈએ. જેમ કે આપણા ઘરની અંદર ફ્રીજમાં તમે જોયું હશે, પ્લગ જાડો હશે, 15 એમ્પિયર. પણ જ્યારે આપણે ચાર્જિંગ લગાવીએ છીએ, એ પ્લગને તમે જોશો તો 5 એમ્પિયરનો છે. તો 5માં 5ની વસ્તુ વાપરો, 15માં 15ની વાપરો, સ્વતંત્ર પરિપથનો ઉપયોગ કરવો. યોગ્ય પ્રવાહ રેટિંગવાળા જ વાયરો વાપરવા જોઈએ. કંપની વાપરો, સિસ્કા વાપરો, પૈસા હું નહીં આપું, પણ ઇન શોર્ટ સારા કંપનીના વાયરોનો મેક્સિમમ ઉપયોગ કરવો જોઈએ. બીજું, દરેક પરિપથમાં યોગ્ય પ્રવાહ રેટિંગવાળો ફ્યુઝ પણ વાપરવો જોઈએ. જ્યારે વધારે પડતો વિદ્યુત પ્રવાહ વહેવાની શરૂઆત થાય ને, તો ફ્યુઝનો તાર પીગળી જાય. પણ આ ચિંતા કરવાની જરૂર નથી, કેમ તમે જે બી વસ્તુ લો ને, તમે ફ્રીજ લો, એસી લો, વોશિંગ મશીન લો, દરેકની અંદર નાનો ફ્યુઝ આવે જ. ઓકે, મતલબ આની ચિંતા નથી. એક પોઈન્ટમાં એક જ સમયે એક કરતાં વધુ ઉપકરણો ન વાપરવા જોઈએ. જેમ કે તમે એવું નક્કી કરો કે મારા ઘરમાં એક જ પ્લગ છે, અને તમે એની અંદર કોમ્પ્યુટર લગાવો છો, અને કોઈ સ્પીકર માટે ને લાંબી પેનલ લાવો, અને પ્લગની પછી એક જ સોકેટની અંદર તમે 4-5 વસ્તુ જોડી દો, તો પણ વિદ્યુત પ્રવાહ જરૂર કરતાં વધી જાય. એવું ના કરવું જોઈએ. એટલે એવું લખ્યું છે, એક જ પોઈન્ટમાં એક સમયે એક કરતાં વધુ ઉપકરણનો ઉપયોગ ના કરો. બીજું, સારું અવાહક પડ ધરાવતા તારનો જ ઉપયોગ કરો. જેમ કે લાલ પડ છે ને, પીળું પડ છે ને, ઉપર તમને ખબર, તાર ઉપર વાદળી કડ છે ને, ના હોય તમારા ઘરમાં જે પંખો છે, ટ્યુબલાઇટ છે, જોઈએ ને વાયર છે, એની ઉપર તમને નાનો અલગ કલરનો પડ દેખાશે. આ એની વાત છે. ઓકે, નીચે, ઊંચો પાવર રેટિંગ ધરાવતા વિદ્યુત સાધનો જેમ કે ઇસ્ત્રી, ગીઝર, વાતાનુકૂલન કરનાર વગેરે એક જ સમયે ચાલુ ન કરવા જોઈએ. બધી સ્વીચો એક સમયે ચાલુ ના કરો. આ બધા ઓવરલોડિંગને કંટ્રોલ કરવાના મુદ્દા છે. તમારે કોઈ બી કેટલા લખવાના? 4 લખવાના છે. ઓકે, પર્યાવરણના ટોપિકમાં અંદર આવતા રહીએ, લાસ્ટ ટોપિક તરફ. તો આપણે જોઈશું હવે એના પછીનો ક્વેશ્ચન્સ, 25મો છે.
एक क्वेश्चन शू छे, ओझोन केवी रीते निर्माण पामे छे अने ओझोन स्तर नी अगत्यता लखो। तमारी जानकारी माटे कहो, जेटलू टेक्स्ट बुक में आप चोपड़ी में आप लखवानी ट्राई करो, प्रॉपर मार्क्स मिले। चोपड़ी में कई रीते आप अँति जरूर है, ऑक्सिजन है ये त्रण परमाणु बनेलो, मतलब अपने सूत्र शू लखीए O3, अगेन शू लखीए O3। आम तो ओझोन है ये क्या हो समझ लखू छू, बाकी तो आप अंदर जुए। मान लो कि आप पृथ्वी, पृथ्वीना उपरना भाग में जुदा जुदा स्तर है, जेम के आ ट्रोपोस्फियर, एना पर स्ट्रेटोस्फियर, एना पर मेसोस्फियर, एना पर थर्मोस्फियर, अने लास्ट में आए कि हमें हमें शू व्यू शू हमें तो खाली बॉडी नु स्फियर व्यू ए नहीं भाई, समझो दरेक वस्तु ने समझवा ट्राई करो। अँ सूर्य हम अँ प्रकाशन किरण आए क्या पृथ्वी पर, पण अहींया जे स्ट्रेटोस्फियर छे ने आ रह्यो त्या ओझोननु स्तर आवेलुं छे। शू आवेलुं छे? ओझोननु स्तर आवेलुं छे। आ शू आनुं काम शू छे? सूर्यमांथी आवता पारजांबली विकिरण सामे आपणने रक्षण आपवानुं काम करे, जे आपणे एनी अगत्यतामां लखवाना छे। जे पृथ्वीनी फरते एक रक्षणात्मक आवरण बनावे छे, वन टाइप ऑफ लेमिनेशन बनावे छे, जेनाथी ए किरणो पृथ्वीनी अंदर एंटर थता नथी। तो पछी आ बने छे केवी रीते ए समझवानुं छे। आ आपणी पृथ्वी छे, आ O3 ओझोन छे जे स्ट्रेटोस्फियर नी अंदर छे। हवे धीमे धीमे ज्यारे सूर्यमांथी किरण आवे तो ऑक्सिजन नो जे अणु छे ने, अणु मतलब O3, ए तूटी जाए अने एनु बे स्तर में शू थई जाए विघटन, एटले के O2 अने O एमां विघटन थई। જ્યારે આ બંને ભેગા થાય ત્યારે O3 બને, જ્યારે O3 તૂટે ત્યારે આ રીતે બને। એમાં ઓક્સિજનનો એક પરમાણુ O અને એક અણુ O2 સાથે સંયોજાય, હમણાં મેં કીધું એમ, શું બનાવશે? O3। O3 મતલબ શું થયો? ઓઝોન થયો। શું થયો? ઓઝોન થયો। અને અહીંયા આમ તો આ ઓઝોન છે ને એ ઘટના એવી બને છે કે ઓઝોન પૃથ્વીથી બહુ દૂર છે ને, એટલા માટે આપણા માટે ફાયદાકારક છે। બાકી જો પૃથ્વીની નજીક હોત ને તો આપણા માટે ઘાતક વિષ સમાન હોત, મતલબ ઝેર સમાન હોત, પણ એવું નથી થયું, ફાયદો છે। ચલો આનો આન્સર કેમ લખાય એ જોઈ લઈએ। અહીંથી પહેલું, ઓઝોન એ ઓક્સિજનના ત્રણ પરમાણુનો બનેલો છે, એટલે આપણે શું લખીશું? O3। નેક્સ્ટ, આમ તો ઘાતક વિષ એટલે કે ઝેર સમાન છે, પરંતુ એ વાતાવરણના ઉપરના સ્તર સ્ટ્રેટોસ્ફિયર એમાં આવેલું છે, અને એ વાતાવરણના પારજાંબલી યુવી કિરણોથી ઓઝોન છે એનું બને છે, અને ઊંચી ઉર્જાવાળા પારજાંબલી વિકિરણ O2 અણુ છે એનું વિઘટન કરીને શું બનાવે છે? O+O બનાવે છે, જે ઓઝોન O3માંથી બને છે। તો અહીંયા O2 વિઘટન થઈ O+O બને છે, અને એ જ રીતે આ ઓક્સિજનનો સ્વતંત્ર પરમાણુ O અન્ય અણુ O2 સાથે સંયોજાય O3 શું બનાવે? ઓઝોન બનાવે છે। તો ધ્યાન રાખજો, શોર્ટ આઉટ કરી દઈએ, પહેલું ત્રણ પરમાણુનો બનેલો છે, બીજું ઘાતક વિષ ઝેર સમાન છે, ક્યાં આવેલું છે? સ્ટ્રેટોસ્ફિયરમાં આવેલું છે, યુવી કિરણોની અસરથી જ શું બને છે? ઓઝોન, એમાં ઊંચી ઉર્જાવાળા O2 અણુનું વિઘટન થઈ શું બને? O+O, એમાં ઓક્સિજનનો એક પરમાણુ O એક અણુ O2 સાથે સંયોજાય શું બનાવે છે? O3 ઓઝોન બનાવે છે। ઓકે, હવે આપણે જ્યારે એની અગત્યતા લખીએ તો કઈ રીતે લખાય એ જોઈ લઈએ। અગત્યતા આ રીતે લખાય, સૂર્યમાંથી આવતા યુવી કિરણો સામે આપણને રક્ષણ આપે છે, બેનિફિટ આપે છે, અને નેક્સ્ટ, પૃથ્વીની ફરતે એક રક્ષણાત્મક આવરણ બનાવે છે, મેં કીધું ને વન ટાઈપ ઓફ લેમિનેશન, ઓકે, જેનાથી બેનિફિટ થાય। અને હવે સેક્શન B નો છેલ્લો ક્વેશ્ચન તૈયાર કરી નાખીએ। છેલ્લો ક્વેશ્ચન કયો છે? ચેપ્ટર નંબર 16 છે, સમજો। પર્યાવરણ મિત્ર બનાવવા માટે તમારે તમારી ટેવોમાં કયા પરિવર્તનો લાવી શકો છો કે જેથી તમે પર્યાવરણને બચાવી શકો? કેમ? કારણ કે પર્યાવરણને TVમાં જોઈએ ને, ઇન્સ્ટામાં જોઈએ ને, ફેસબુકમાં જોઈએ ને, એ રીતે નથી બચાવતું। પર્યાવરણ બચાવ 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 એમ ના બચે, પર્યાવરણ બચાવવા માટે શું કરવાનું છે? તમારે જુદી જુદી ટેવોમાં ચેન્જીસ કરવાના છે। કઈ ટેવ? જરૂર નથી તો લાઇટ પંખાની સ્વિચ બંધ કરો। અગેન આનો આન્સર તમે અહીંયા જોઈ શકશો, જેથી તમે તૈયાર બી કરતા જાય જોડે જોડે। પહેલું, જરૂર ન હોય તો લાઇટ પંખા વગેરેની સ્વિચો બંધ કરી તમે વીજળીનો બચાવ કરી શકો છો। બીજું છે, પાણીનો દુરુપયોગ ના કરો, ટપકતો નળ છે એનું સમારકામ કરાવો।
બીજું ખોરાક કે ઉર્જાનો પણ વ્યય ના કરો, જરૂર છે એટલો ખોરાક લો. પછી જે પુનઃ ઉપયોગ કરી શકાય એવી વસ્તુનો જ ઉપયોગ કરો. મતલબ તમે કોઈ વસ્તુ લેવા જાઓ ને તો પ્લાસ્ટિકની બેગ ના માંગો, એની જગ્યાએ તમે ફરીથી ઉપયોગ કરી શકાય એવી ઘરેથી બેગ અથવા થેલી લઈને જાઓ. નેક્સ્ટ, કચરાનું નિર્માણ બને એટલું ઘટાડો, ઓછો કચરાનો ઉત્પાદન થાય એવું કંઈક કરવું જોઈએ. અને લાસ્ટમાં, ઘરમાં સોલર કુકર કે સોલર વોટર હીટરનો ઉપયોગ કરો. આ બધું જ કરવાથી આપણે શું કરી શકીએ છીએ, પર્યાવરણના મિત્ર બની શકીએ છીએ. જેથી એના માટે આપણે આપણી ટેવને થોડી સુધારવી પડશે, ચેન્જ કરવી પડશે. પણ દસમાની એક્ઝામ પછી કરજો. કેમ? કારણ કે અત્યારે તો એક્ઝામ ઉપર જ ફોકસ હોવું જોઈએ ને. મેઇન વસ્તુ અત્યારે આપણા માટે મહત્વનું શું છે, એક્ઝામ છે. એક્ઝામની અંદર અત્યારે તૈયારી કરી લો, તમારે આગળનું વર્ષ નહીં બગડે, ફાયદો થશે. અત્યારે માત્ર જેટલું આઈએમપી આપીએ છીએ એટલું બસ તૈયારી શરૂ કરી દો. ઓકે, તો આજે વિડીયો અત્યારે જ અપલોડ થઈ રહ્યો છે, હમણાં 3-4 કલાકની અંદર જ. અને પછી જેવો વિડીયો આવી જાય ને, ઇનશોર્ટ ફટાફટ તૈયારી ચાલુ કરી દો સેક્શન બીની. ત્યાં સુધીમાં આપણે 2 દિવસમાં અગેઇન સેક્શન સી આપી દઈશું, કેમ કે આ વીકની અંદર શુક્રવાર સુધીમાં આપણે પહેલું પ્રશ્નપત્ર કમ્પ્લીટ કરવાનું છે. તો મિત્રો, આજનો પાર્ટ છે એમાં ખરેખર તમને મજા આવી ને. ઓકે, જો 199 રૂપિયા તમારી પાસે જે ચાર્જ કર્યો છે ને, નોર્મલી ચાર્જ છે, આવું તમે બહુ બધું શીખવાના છો, કેમ કે તમે 1.5 મહિનો અહીંયા શીખવાના જ છો. ઓકે, અમારા રેગ્યુલરલી વિડીયોઝ છે, આઈએમપી પ્રશ્નો છે, બસ આપણે આ જ કરીશું. અને સાયન્સની અંદર માત્ર આટલું કરી અને બેસ્ટ રિઝલ્ટ લાવવાની ટ્રાય કરીશું. ઓકે, તો જે વિદ્યાર્થી મિત્રો અત્યારે વિડીયો જોઈ રહ્યા છે, એમને પણ એવું લાગે છે ના, એને સમજવાની મજા આવે છે અને એને પણ કંઈક આવડે છે, અને આઈએમપી પ્રશ્નોથી એને પણ પાસ થવું છે, રિઝલ્ટ ઊંચું લઈ જવું છે, બેસ્ટ સ્કોર બનાવવો છે, તો તમે તો કોર્સ બાય કરી લીધો છે, પણ તમારા મિત્રોને પણ તમે શેર કરી શકો છો. ઓકે, જેથી એ વિદ્યાર્થી મિત્રો પણ એનો લાભ લઈ શકે અને નેક્સ્ટ યરની અંદર પાછા આગળ નેક્સ્ટ સ્ટાન્ડર્ડમાં ભણી શકે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આપણે મળીશું ફરીથી નેક્સ્ટ પાર્ટમાં પ્રશ્નપત્ર 1 ના સેક્શન સી સાથે 2 દિવસની અંદર.